કોરોના વાયરસ અને કડક નિયંત્રણોના નામે થોપી દેવાયેલા લોકડાઉનથી કચ્છમાં હોટલ ઇન્ડસ્ટ્રીઝનો ધંધો બંધ થવાને આરે આવી ગયો છે. હોટલ સંચાલકોએ સરકાર સમક્ષ માંગણી કરી કે હોટલ વ્યવસાય ટકાવી રાખવો હોય તો સરકાર આંશિક રાહત આપે. છેલ્લા 15 મહિનાથી કોરોના મહામારીના કારણે હોટલ અને રેસ્ટોરન્ટના વ્યવસાયમાં માઠી આવી છે. પ્રથમ લહેરના લોકડાઉનમાંથી બહાર આવ્યા બાદ ધંધો પુનઃસ્થાપિત થયો હતો, જો કે બીજી લહેરે ઘાતક રૂપ લેતા રાત્રિ કર્ફ્યુ અને દિવસે નિયંત્રણો લગાવાયા, જેથી શહેરી વિસ્તારોમાં હોટલનો વ્યવસાય ઠપ થઈ ગયો છે. કચ્છ એ પર્યટન જિલ્લો હોવાથી અહીં મોટી સંખ્યામાં હોટલો આવી છે, જો કે ટુરિસ્ટ મળતા નથી, કાર્યક્રમો બંધ છે, જેના કારણે આ ક્ષેત્રમાં મોટી ખોટ આવી છે. ભુજની હિલવ્યુ રિસોર્ટના જનરલ મેનેજર એસ રાવતે જણાવ્યું કે લોકડાઉનના કારણે હોટલ વ્યવસાયની હાલત ઘણી કઠિન બની છે. સરકારે માત્ર ટેક અવેની છૂટ આપી છે, જેમાં ધંધો થઈ શકતો નથી. હોટલના મેઇન્ટેન્સ માટે સ્ટાફ તો રાખવો જ પડે, સામે આવક ઓછી છે. કેટલોક સ્ટાફ વતન ગયા પછી પાછો આવ્યો નથી. વિકટ સ્થિતિમાં હોટલ વ્યવસાય પસાર થઈ રહ્યો છે. આવી ભયંકર મહામારીના કારણે 50% હોટલો અને રેસ્ટોરન્ટ બંધ થઈ ગઈ છે. સરકાર આ ક્ષેત્રને બેઠું કરવા રાહત આપે તે જરૂરી છે. તો ભુજમાં આવેલી તુલસી હોટલના માલિક રમેશ વોરાએ કહ્યું કે લોકડાઉનની અસરોના કારણે હોટલ વ્યવસાયને હવે કાયમી તાળા લગાવવાની નોબત આવી છે. સરકારે હોટલ ઇન્ડસ્ટ્રીઝ ટકાવી રાખવી હોય તો રાહત આપવી પડશે, જેમ કે જીએસટીમાં રાહત, જનરલ વેરામાં રાહત, લાઇટ બિલમાં રાહત અને સરકારી ટેક્સમાં સબસિડી, બેંકના હપ્તામાં વ્યાજ માફી સહિતની આંશિક રાહત સરકારે આપવી પડશે, તો જ આ ઉદ્યોગ ટકી રહેશે. અન્યથા હોટલ વ્યવસાય કોરોનાના કારણે ઠપ થવાની સ્થિતિમાં. મારું નામ રમેશ કરશન વોરા છે. અત્યારે જ્યારે કોરોનાની મહામારી ચાલી રહી છે અને અગાઉ પણ કોરોનાની મહામારીમાં જે સરકારે હોટલ ઇન્ડસ્ટ્રીને ધ્યાનમાં ક્યારે નથી રાખી, જો હોટલ ઇન્ડસ્ટ્રીને ટકાવી રાખવી હશે અને ટકાવી રાખવા માટે સરકારને થોડુંક જાગૃત થવું પડશે, જેથી અત્યારે જે સરકારના વેરા ટેક્સો હોય કે પાણી ગટરના ટેક્સો હોય કે અન્ય ટેક્સમાં અમને થોડી રીતે જો રાહત મળે અને હોટલ ઇન્ડસ્ટ્રીને જો ટકાવી રાખવી, કચ્છની અંદર જો નરેન્દ્રભાઈનું હંમેશા સપનું હતું કે કચ્છને ટુરિસ્ટ તરીકે આગળ વધારવું, જો ટુરિસ્ટ તરીકે આગળ વધારી રાખવા માટે આપણે જો હોટલ ઇન્ડસ્ટ્રીને જો સરકાર આને ગંભીરતામાં જો ધ્યાન નહીં લે તો હોટલ ઇન્ડસ્ટ્રી બંધ થઈ રહી છે અને અમારા લોકોને, માણસોને છૂટા કરવાની પરિસ્થિતિ આવી રહી છે અને પરિસ્થિતિ આવી ગઈ છે. જો અમને બેંકોના હપ્તાની અંદર કાંઈક લાભ મળે અથવા એમનું અમને લોન માફીમાં એમનું વ્યાજ માફ મળે, અમારી હોટલ ઇન્ડસ્ટ્રી તો ઓછામાં ઓછી આજે 15 મહિનાથી લથડે છે, એ ન લથડે એ માટે સરકારને હું નમ્ર વિનંતી કરું છું કે હોટલ ઇન્ડસ્ટ્રી માટે ખૂબ આગળ ધ્યાન દે અને થોડુંક સારો સમય આવે એવું હોટલ ઇન્ડસ્ટ્રીને ધ્યાન આપે ને હોટલને થોડીક ચાલુ કરવા માટે છૂટછાટ આપે, આવી વિનંતી કરું છું. જય હિન્દ. જીએસ રાવત, હિલવ્યુ રિસોર્ટ જનરલ મેનેજર. અભી હોટલ મેનેજમેન્ટની ક્યાં પરિસ્થિતિ આવી? અભી સર, હોટલ મેનેજમેન્ટ કી પરિસ્થિતિ કાફી ખરાબ હૈ. જો એક પહેલા દૂસરા ઓર તીસરા લોકડાઉન કે બાદ જો થોડા કમ્ફર્ટ હો રહા થા, નવંબર દિસંબર જનવરી ફેબ કી બાત કરે તો કાફી લાઇન પે આ ચૂકી થી, લેકિન વાપસ હી જો ફિર સે લોકડાઉન હુઆ, ઇસમે હોટલ ઇન્ડસ્ટ્રી પૂરી હી બરબાદ હો ચૂકી હૈ. કોઈ બિઝનેસ નહીં હૈ, કોઈ ટુરિસ્ટ નહીં હૈ, કોઈ પર્યટક નહીં હૈ, કુછ ભી નહીં હૈ. રેસ્ટોરન્ટ સંપૂર્ણ બંધ હૈ, સ્ટાફ કાફી દિક્કત હૈ, પ્રોપર્ટી મેન્ટેન કરને મેં કાફી દિક્કત હૈ. સરકાર કી તરફ સે હોસ્પિટાલિટી ઓર ટુરિઝમ ઇન્ડસ્ટ્રી કો કોઈ ખાસ સપોર્ટ નહીં હૈ. હમ ચાહતે હૈ કે સરકાર હમે જીએસટી મેં, લાઇટ બિલ મેં, પાણી કે બિલ મેં, ઈએમઆઈ મેં, ઈપીએફ મેં કહીં ના કહીં કુછ સપોર્ટ કરે, તાકી ઇન્ડસ્ટ્રી સ્ટેબલ રહે. નહીં તો ઇન્ડસ્ટ્રી કી કાફી હાલત ખરાબ હૈ. 50% હોટલે રેસ્ટોરન્ટ બંધ હો ચુકે હૈ. જો રેન્ટ કી પ્રોપર્ટીયાં થી વો સભી બંધ હો ચુકી હૈ. હોટલ કો ચલાના કાફી ટફ હૈ. ઓર પિછલે અપ્રેલ ઓર મઈ 2 મહિના એસા ગયા કે રેસ્ટોરન્ટ સંપૂર્ણ રૂપ સે બંધ હૈ, ખાલી ટેક અવે ચાલુ હૈ. ઓર ટેક અવે કી બાત કરે તો ઇતના જ્યાદા ટેક અવે સે પૂરા ઓપરેટિંગ કોસ્ટ આતી નહીં હૈ.
मतलब इतने ज़्यादा ऑर्डर नहीं होते कि जो आप एक दिन का ऑपरेटिंग कॉस्ट इससे मेंटेन कर सकें। काफ़ी दिक्कत है, खासकर होटल इंडस्ट्री को बहुत ज़्यादा दिक्कत है। स्टाफ धीरे धीरे, पिछले लॉकडाउन में काफ़ी परेशान हुआ, तो स्टाफ भी धीरे धीरे घर की ओर जा रहा है, और जो जा रहा है वो वापस नहीं आता है, बहुत कम आता है, घर पे ही रहता है। तो काफ़ी दिक्कत अभी हमारी इंडस्ट्री में, काफ़ी दिक्कत है। तो आपके चैनल के माध्यम से मैं राज्य सरकार और केंद्र सरकार से एक गुजारिश करता हूँ कि इस इंडस्ट्री को अगर स्टेबल करना है तो GST में, लाइट बिल में, EPF में, कई तरह की जो सुविधाएं हैं उसमें थोड़ा सा सपोर्ट करें, ताकि इंडस्ट्री कायम बनी रहे। धन्यवाद। कोरोना वायरस थी बचवा वैक्सीन ए रामबाण इलाज छे, पण कच्छना लोको ने रसी मळती नथी। कच्छ जिल्लो अंतरियाळ अने सरहदी विस्तार छे। सरकारनी दररोज बदलाती नीतिना कारणे कच्छना लोको रसीथी वंचित रही जाय छे। भूज तालुकानी जजो वात करिए तो भूजना माधापर गामनी कुल वस्ती 60,000 छे, जेनी सामे दररोज माधापर PHC-માં માંડ 100 ડોઝ આપવામાં આવે છે। આમાં માધાપરના તમામ ગ્રામજનોને ક્યારે રસી મળી શકે? બીજી તરફ રાજકીય ઇશારે આ 100 ડોઝમાંથી અમુક ડોઝ બહાર શિફ્ટ થઈ જવા, અન્ય લોકોને ભલામણથી આપવા જેવી પ્રવૃત્તિઓ થાય છે, જે શરમજનક બાબત હોવાનું માધાપર નવાવાસ ગ્રામ પંચાયતના ઉપસરપંચ અરજણભાઈ ગુડિયાએ જણાવ્યું હતું। અરજણભાઈ જણાવ્યું કે સરકારની વેક્સિનમાં દરરોજ બદલાતી નીતિથી લોકો પરેશાન છે। યુવાઓના રસીકરણ માટે ઓનલાઈન બુકિંગ કરાવવું પડે પણ સ્લોટ મળતા નથી। સિનિયર સિટીઝન સવારે 6 વાગે રસી લેવા પહોંચી જાય પણ સ્ટાફ હાજર ન હોય, બેસવા માટે વ્યવસ્થા હોતી નથી। પરિણામે લોકોને રસી લેવી હોય છે પરંતુ અવ્યવસ્થાના અભાવે મનમાં કચવાટ અનુભવે છે। રસીકરણની આ પ્રક્રિયા વેગવાન બને અને લોકોની હાલાકી દૂર થાય એ માટે માંગ કરી હતી। મારું નામ છે રમેશ કરશન વોરા, અને અત્યારે છેલ્લા 14-15 મહિનાની જે કોરોનાની મહામારી ચાલી રહી છે, એ મહામારીની વચ્ચે જ્યારે રસીકરણ માણસોને ઉત્સાહથી અત્યારે જે ઉત્સાહ જાગ્યો છે, એ ઉત્સાહની વેફાઈ ન થાય અને ઉત્સાહ માણસનો જે છે એમાં રસીકરણ જો જલ્દી આપણે હોસ્પિટલની અંદર ઉપલબ્ધ થાય અને થોડુંક પ્રાઇવેટકરણ ઉપલબ્ધ થાય, રસી પહેલાં જેમ જે રીતે ઉપલબ્ધ હતી એ રીતે હવે જો પણ થાય તો માણસોને જે ઉત્સાહ છે ને એ ઉત્સાહની અંદર માણસો જલ્દી રસી લઈ લેશે, તો એ રસી માણસોને અત્યારે ગૌણ કરશે અને જે પહેલા તબક્કામાં જે રસી લીધેલી છે એ રસીમાં આપણે ઘણા ડૉક્ટરો એવું કહે છે કે 40-45 દિવસે પાછો બીજો ડોઝ લેવો જોઈએ, પણ અત્યારે જે પહેલો ડોઝ લીધેલો છે એમને 60-65 દિવસ, અમુકને 70 દિવસ પણ થઈ જાય છે। જો અગાઉ એકવાર રસી લીધેલી છે એ રસી જો ટાઈમસર એને લીધેલી છે અને બીજી વાર એને ટાઈમસર ડોઝ ન મળે તો એ ડોઝનો કોઈ મતલબ નથી। તો હું સરકારશ્રીને વિનંતી કરું છું કે માધાપર લોકડ બોલ્ટની અંદર જે રસી માણસો લેવા માટે લાઈનો લાગે છે એ લાઈનોમાં અત્યારે ખૂબ જ ઉત્સાહો છે માણસોને, તો એ ઉત્સાહ ન તૂટે એના માટે સરકારશ્રીને હું વિનંતી કરું છું કે જલ્દી પૂરતો અહીંયા કોટો આપે અને થોડોક પ્રાઇવેટ આપે તો માણસોને જલ્દી બંને કોટા એને લેવાના છે, બે તબક્કામાં એ તબક્કા પૂરા થાય એવી હું સરકાર પાસે વિનંતી કરું છું। ગુજરાતની અંદર કોરોનાની બીજી લહેર ચાલતી હતી ત્યારે સરકારની જે વેક્સિનની આગોતરી તૈયારી હોવી જોઈએ ખરેખર નહિવત માત્ર છે। હાલ જે એની પરિસ્થિતિ છે, કોરોના ભલે કાબુ અંદર થઈ રહ્યો છે અત્યારે બીજી લહેરનો, પણ જે વેક્સિનની સરકારની જે લગાડવા માટેની સ્કીમો જે છે, નવી નવી નીતિ નિયમો, એ ખરેખર પ્રજાને બહુ કનરગત છે। 45-60 ઉપરની જે ઉંમરવાળા માટે જે ઓપન હતી એની અંદર માત્ર રોજની 100 આવતી હોય, એમાં હવે સરકાર હાલતે ચાલતે ગાઈડલાઇન બદલાવતી હોય કે એને 28 દેવાની, બીજો ડોઝ ઘણીવાર કહેશે 45 દિવસે, એ નક્કી નથી થતું। અને જે વેક્સિનની આપવાના સેન્ટરો જે છે એ સેન્ટર ઉપર જે સવારે 6-6 વાગ્યાથી લાઈન લાગતી હોય ત્યાં નથી કોઈ આ વેક્સિન લગાવવા આવનાર જેવી પ્રજા છે, એમાં લેડીઝ જેન્ટ્સ જુવાનિયા જે કોઈ વૃદ્ધા હોય એને બેસવા માટે પાણીની સુવિધા તડકા એવું કાંઈ રહેતું નથી। તો ખાસ એના આયોજકો અને માધાપરના જે સંચાલક PSC હોય કે એની સાથે જોડાયેલો જે કોઈ જિલ્લા પંચાયતનો સ્ટાફ હોય એને મારી વિનંતી છે કે માત્ર માધાપર નહીં,
પણ સમસ્ત કચ્છની અંદર જ્યાં વેક્સિન સેન્ટરો ખોલવામાં આવે ત્યાં સુવિધા ઊભી કરવામાં આવે અને સવારે જે લાઇનમાં ઉભતા હોય છ છ વાગે આવીને અને એનો 11-10-11 વાગે વારો આવતો હોય તો આપણે સ્વાભાવિક આ ગરમીનો સમય છે તો પાણીની વ્યવસ્થા હોય બેસવા માટેની વ્યવસ્થા હોય જો એમની પાસે ન હોય તો ગામની સેવાભાવી સંસ્થાઓને સાથે રાખી અને એવી જેની પાસે જગ્યા હોય જે સંસ્થા પાસે એ સંસ્થાની અંદર સગવડ આપવામાં આવે ને એ ડોઝનો સેન્ટરો ત્યાં શિફ્ટ કરવામાં આવે એવી આરોગ્ય ખાતું જિલ્લા પંચાયત કે પીએસસી જે કોઈ જવાબદારો જે જે ગામ પંચાયતોમાં લાગુ પડતા હોય એમને મારી વિનંતી છે એક પ્રજાના જાગૃત નાગરિક તરીકે અને ખાસ કરીને માધાપરના પીએસસી સેન્ટરમાંથી ડોઝ અલગ અલગ સંબંધના કારણે રાજકીય વ્યવહારના કારણે ઘણીવાર 100 ડોઝમાંથી પણ બીજી જગ્યાએ શિફ્ટ થઈ જતા હોય લાગવગના કારણે ત્યારે ખરેખર શરમજનક કહેવાય કારણ માધાપરની 60,000ની વસ્તી છે અને રોજના 100 વેક્સિનના જે ડોઝ આપવામાં આવતા હોય તો માધાપરને લગાડતા કેટલા વર્ષ લાગશે એ આપણે સમજી શકીએ તો આ બાબતે અને પાછી જે 18-45 વર્ષની ઓનલાઈનની જે સુવિધા છે એ ઓનલાઈન માધા ભુજ તાલુકાના 100 એક ડોઝ આપવાના આવે કે માધાપરના એ માત્ર 1.5 મિનિટ માટે ઓનલાઈન ચાલુ રહેતા હોય એની અંદર જે આવ્યો હોય એની અંદર જોવાની આવે ને એનો સમય બગડે છે કે બેચારાઓ સવારે એને ખોલવાના ટાઈમે રાહ જોઈને બેઠા હોય અને માત્ર 100 જણાનું બુકિંગ થતું હોય પછી એ જગ્યા ન થાય તો બીજા સેન્ટર માટે જતા હોય એટલે માણસો એમનો કિંમતી સમય બગાડે તો સરકારને મારી વિનંતી છે ઓનલાઈનને જે બુકિંગની થિયરી બદલાવે ઘણી વખત ખોટા મેસેજથી પ્રજાને ભ્રમિત કરાતા હોય તો આ ખોટા મેસેજથી ફેરવનારા છે કે સરકારે ઓનલાઈન બંધ કર્યું સેન્ટર ઉપર જઈને બુકિંગ કરવામાં આવશે તો આવા જે ખોટા મેસેજ ફેરવનાર છે એમની સામે પણ શિક્ષાગત પગલાં લેવા જોઈએ જેથી કરીને પ્રજાને ગુમરાહ ન થાય તો આ 2 વેક્સિન માટેના જે ખાસ મુદ્દાઓ છે સરકારને ખાસ જિલ્લા પંચાયત આરોગ્ય ખાતું હોય જેકે સાથે જોડાયેલું હોય કે પીએસસી કે સીએસસી સાથે જોડાયેલા દરેક સ્ટાફને અને દરેક સરકારી કર્મચારીને અને જવાબદાર અધિકારી પદાધિકારીને વિનંતી કે આ બાબતે